नमस्कार विद्यार्थी मित्रों, अगियार साइंस में जो बात करिए तो गणित विषय की अंदर पहलू चेप्टर एट्ल के गण न प्रकीर्ण स्वाध्याय आज आप स्टार्ट करवा जाइ रहा है। तो एनी अंदर लास्ट जे आप स्वाध्याय 1.6 कम्प्लीट करूँ कि जेनी अंदर आप प्रश्नों गण साथ कनेक्शन ए प्रकार दाखलाओं ने जोया, तो एवं दाखलाओं अपने अत्य प्रकीर्ण स्वाध्याय में स्टार्ट करे एट्ल के दाखला नंबर 13, 14, 15 और 16 आ चार दाखला की चर्चा अपने आज लेक्चर में करिए। तो आ प्रकार दाखलाओं ने सोल्व करता पे जो है रकम शू कही है, पची हूँ तमने थीअरी समझा और दाखला ने सोल्व करिए। जो है कि एक शाला 600 विद्यार्थियों सर्वेक्षण में 150 विद्यार्थी चा पीता था और 225 कॉफी पीता था। मतलब कि बे बात है, एक चानी और एक कॉफी। 100 विद्यार्थी चा और कॉफी बंने पीता था। आ वस्तु तुमने समझी गई हे कि जारे एवं कही कि बंने करता था, बंने पीता था, बंने में भाग लीधो तो बंने आवड़तु तो एली छेदगण बतावे। शू बतावे? छेदगण बतावे। कारण के छेदगण में शू शब्द आए? अने। तो अँ अने शब्द है। जुओ, चा अने कॉफी, कॉफी अने चा बंने पैकी कंईपण नहीं पीनारा विद्यार्थीओनी संख्या मेळवो आ आपणा माटे नवुं छे। बेमांथी एक पण नथी पीवावाड़ा विद्यार्थियों की संख्या अपने मेड़वानी है। आगळना लेक्चर में जे कई पण दाखला उभा नानू रिविजन करूँ तो एक शब्द आवतो ओछामां ओछुं एक पण एक वस्तु पीवावाड़ा की संख्या मेड़वो तो आपने बधाने ख्याल है कि ज्यारे पण आवो शब्द आवे ओछामां ओछुं इंग्लिश में कहीए तो एटलीस्ट वन, त्यारे तमारे शू मेड़वानुं होय? हमेशा योगगण मेड़वानुं। ए लोको कहे छे शू मेड़वानुं होय? योगगण। क्यारे? के ओछामां ओछुं एक पीवे छे एवा विद्यार्थीओनी संख्या मेड़वो तो आपणे शू करे छे? योगगण मेड़वे। कोनो योगगण? चा पीते चा जे पीवे छे ने ए कही दईए, कॉफी पीवे ने बी कही दईए तो आपणे ए योग बी, नंबर ऑफ ए योग बी मेड़वे एटले आपणो आंसर आपणने मळी जाय। पण आ वस्तु आपणे पूछी नथी, आपणे पूछ्यो बंने पैकी कई पण नहीं पीनारा विद्यार्थियों की संख्या, तो एनी चर्चा आपणे करीए कि शू कहेवा मांगे छे। ओके, तो चलो स्टार्ट करिए। सौ प्रथम शाळा ना 600 विद्यार्थियों नु सर्वेक्षण, मतलब कि विद्यार्थियों केटला है टोटल? 600 नु सर्वेक्षण थाय छे, 600 विद्यार्थियों ऊपर सर्वे थाय छे। आपने आ योगगण आपेलो नथी, आ खास याद रखो। आ 600 विद्यार्थियों नो सर्वे थाय छे एटले त्यांथी हूँ लखी सकूँ कि नंबर ऑफ यू इज इक्वल टू 600। आपणो सार्वत्रिक गण छे, सर्वत्र आवी गयो कि भाई सर्वे केटलामां थाय छे टोटल? तो कि 600 विद्यार्थियों ऊपर सर्वे थाय छे। तो 600 विद्यार्थी आपणा माटे सार्वत्रिक गणनी संख्या कहेवाय, एटले के नंबर ऑफ यूनिवर्सल सेट इज इक्वल टू 600। ओके, त्यारबाद आगळ वधीए। 150 विद्यार्थीओ चा पीता हता। आपणे चा पीवानी जे घटना छे, चा पीता विद्यार्थीओना गणने ए वडे दर्शावीए। चा पीता विद्यार्थीओनो गण ए अने कॉफी पीता विद्यार्थीओनो गण एने आपणे बी वडे दर्शावीए, तेथी नंबर ऑफ ए इज इक्वल टू, तो चा पीता विद्यार्थीओनो गण केटलो छे एनी संख्या शुं छे? 150। अने कॉफी पीता विद्यार्थीओनी संख्या केटली छे? 225। राइट, ने पछी शुं कीधुं? 100 विद्यार्थीओ चा अने कॉफी बंने पीवे छे, तो हुं एवुं लखी शकुं नंबर ऑफ ए इंटरसेक्शन बी इज इक्वल टू 100। के भाई 100 विद्यार्थीओ एवा छे जे चा पण पीवे छे, छेदगण के जेने आपणे अने बोलीए, चा अने कॉफी बंने पीवे छे, तो एवा विद्यार्थीनी संख्या 100 छे। कॉफी पीवावाड़ानी संख्या 225 छे अने चा पीवावाड़ानी संख्या 150 छे। टोटल सर्वे जे छे 600 ऊपर थाय छे। कॉफी अने चा बंने पैकी कंई पण नहीं पीनारा, સાંભળજો આને કેમ હું રજૂ કરું છું ને ખાસ સમજજો, નંબર ઓફ શું મેળવવું છે? ચા પીતા નથી, ચા અને કોફી બંનેમાંથી કંઈ પણ ન પીવા વાળા, તો ચા પણ નથી પીતા એટલે એ ડેશ ચા પીતા નથી અને કોફી પણ નથી પીતા, ચા પણ નથી પીતા અને કોફી પણ નથી પીતા, સમજો છો? ડેશનો મતલબ શું? ફક્ત એવો એનો મતલબ શું છે?
ચા પીતા વિદ્યાર્થીનો ગણ, પણ એ ડેશનો મતલબ ચા ન પીતા વિદ્યાર્થીઓનો ગણ, એવી રીતે બી બીનો મતલબ કોફી પીતા વિદ્યાર્થીનો ગણ, તો બી ડેશનો મતલબ કોફી ન પીતા વિદ્યાર્થીનો ગણ. તો અહીંયા પણ આપણને એ જ ખ્યાલ આવી જાય છે હવે કે ચા ન પીતા વિદ્યાર્થીનો ગણ અને કોફી ન પીતા વિદ્યાર્થીઓનો ગણ, આ અને શબ્દ બોલે છે. આ વસ્તુ આપણે મેળવવી છે. હવે તમને ફાઇનલી ખ્યાલ આવી ગયો હશે કે આ શું વસ્તુ થાય છે. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હશે કે સાહેબ આ 600 જે છે એ આપણા માટે નંબર ઓફ એ યુનિયન બી કેમ ના બન્યા, નંબર ઓફ એ યો બી 600 હું કેમ ના લખી શકું, તો એની હું તમને વાત કરી દઉં. આ વસ્તુ શું દર્શાવે છે સમજો, આ વસ્તુ એવું આપણને દર્શાવે છે કે દરેક વિદ્યાર્થી ઓછામાં ઓછું એક પીણું પીવે છે. યાદ કરજો આગળની તમામ રકમો પણ તમે ચેક કરી લેજો, બધામાં લાસ્ટમાં એક વાક્ય હોય. હું તમને પણ દરેક દાખલાની અંદર કહેતો કે જો આ એક વાક્ય છે ને હોય કે દરેક વિદ્યાર્થીને અથવા દરેક વ્યક્તિને ઓછામાં ઓછી એક ભાષા આવડે છે. આવો એક દાખલો આપણે હિન્દી અને ઇંગ્લિશ માટે કહી રાખો. દરેક વિદ્યાર્થી ઓછામાં ઓછું એક પીણું પીવે છે, જો આવું લખેલું હોય ને તો નંબર ઓફ એ યુનિયન બી ઇઝ ઇક્વલ ટુ શું થશે, 600 થાય. પણ એવું અહીંયા આપણને કીધેલું નથી. એનો મતલબ એવો થયો કે ટોટલ 600 વિદ્યાર્થીઓ ઉપર સર્વે થાય છે અને આ સર્વે ઉપરથી આપણને જાણવા મળે છે કે ચા પીવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા 150 છે, કોફી પીવાવાળા વિદ્યાર્થીની સંખ્યા 225 છે, ચા અને કોફી બંને પીવાવાળા વિદ્યાર્થીની સંખ્યા 100 છે. અને હવે આપણે મેળવવું છે કે ચા અને કોફી બંનેમાંથી કંઈ પણ ન પીવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા, એટલે કે નંબર ઓફ એ ડેસ ઇન્ટરસેક્શન બી ડેસ આપણે ફાઇન્ડ કરવા છે. ઓકે, આ કઈ રીતે મેં લખ્યું, તો કે ભાઈ આ મેં વાક્ય ઉપરથી લખેલું છે. લેખિતમાં આપણને કીધેલું છે કોફી અને ચા બંને પૈકી કંઈ પણ નહીં પીનારા, ચા પણ નથી પીતા એટલે એ ડેસ, અને એટલે છેદ ગણ, કોફી પણ નથી પીતા એટલે બી ડેસ આપણે મેળવવો છે. આ કઈ રીતે મેળવશું, તો આના માટે આપણને દ મોર્ગનનો નિયમ આપણો ખૂબ જ ફાયદાકારક બને. દ મોર્ગનનો નિયમ શું છે, દ મોર્ગનના નિયમ મુજબ એ ડેસ છેદ બી ડેસ બરાબર એ યોગ બી ડેસ થાય, આપણે બધાને ખ્યાલ છે. કારણ કે આ ડંખ જો અહીંયા મારે પહેલા, તો એ ડેસ યોગ ગણનો છેદ ગણ અને બી ડેસ તો અહીંયા છે જુ. તો આ દ વર્ગનો નિયમ તમે નંબર ઓફ માટે પણ એપ્લાય કરી શકો છો, મતલબ કે જે સંખ્યા મેળવવાના ફોર્મ્યુલા છે ને એના માટે પણ એપ્લાય કરી શકીએ. હું એવું લખી શકું કે નંબર ઓફ એ ડેસ છેદ બી ડેસ ઇઝ ઇક્વલ ટુ નંબર ઓફ એ યોગ બી નો ડેસ, કારણ કે આ વસ્તુ એ આ વસ્તુ બરાબર સરખી છે. ઓકે, હવે આ વસ્તુ આપણા માટે મેળવવી ઇઝી પડે, શું કામ ઈઝી પડે એની ચર્ચા પણ હમણાં થઈ જશે. કારણ કે આપણી પાસે જો નંબર ઓફ એ યુ બી આવી જાય તો એનો પૂરક ગણ મેળવવો આપણા માટે સરળ પડે. કોઈ પણ ગણનો પૂરક ગણ મેળવવો એકદમ ઈઝી હોય, તો આપણા માટે સૌથી પહેલા જરૂરી વસ્તુ એવી છે, આ વસ્તુ મેળવવી છે. તો સૌ પ્રથમ આપણે નંબર ઓફ એ યુ બી એટલે કે આપણે યોગ ગણ મેળવવો પડશે. તો જોઈએ નંબર ઓફ એ યોગ બી માટે ફોર્મ્યુલા શું છે, તો કે નંબર ઓફ એ પ્લસ નંબર ઓફ બી માઇનસ નંબર ઓફ એ છે બી. તો નંબર ઓફ એ ની વેલ્યુ 150 પ્લસ 225 માઇનસ 100, ચલો 150 માંથી 100 જશે એટલે 50 વધશે, 50 અહીંયા ઉમેરી દો એટલે 275 થશે. આ શું મળે આપણને, નંબર ઓફ એ યોગ બી મળે છે. ચલો રેડી, હવે આપણો જવાબ તરફ આપણે આગળ વધીએ. નંબર ઓફ એ ડેસ છેદ બી ડેસ ઇઝ ઇક્વલ ટુ નંબર ઓફ એ યોગ બી નો ડેસ, એનો મતલબ એમ થયો કે યોગ ગણ નો પૂરક ગણ એટલે કે સાર્વત્રિક પૂરક ગણ એટલે શું ભાઈ, પૂરક ગણ એટલે શું, ગણમાં ન હોય પરંતુ સાર્વત્રિક ગણમાં હોય એવા ઘટકોથી બનતો ગણ એટલે કે પૂરક ગણ, રાઈટ. તો અહીંયા આપણે સાર્વત્રિક ગણમાંથી આ ગણને માઇનસ કરવાનો છે, એટલે નંબર ઓફ યુ યાદ હોય તો ફરીથી રિવિઝન કરાવી દો, ગણ એનો પૂરક ગણ એટલે એ ડેસ બરાબર યુ માઇનસ એ થાય. એવી જ રીતે અહીંયા પણ એમ જ થશે કે નંબર ઓફ એ યોગ બી નો પૂરક ગણ એટલે નંબર ઓફ યુ માઇનસ નંબર ઓફ એ યોગ બી થશે, રાઈટ. કોઈ પણ ગણનો પૂરક ગણ મેળવવો હોય તો સાર્વત્રિક ગણમાંથી એ ગણને માઇનસ કરવાનો. તો નંબર ઓફ યુ શું છે,
આપણે પહેલા જે લોકોએ કહી દીધું ભાઈ ટોટલ તમે સર્વે કેટલા વિદ્યાર્થીઓ ઉપર કરો છો તો કે 600 વિદ્યાર્થીઓ ઉપર રાઈટ હવે આ વસ્તુ શું મળે અને જો તમે પ્રેક્ટિકલી જરા સમજો એ યોગ બી અને વચાય શું ઓછામાં ઓછું એક પીણું પીવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે 275 મતલબ કે 350 વિદ્યાર્થીઓ જે છે એ ઓછામાં ઓછું એક પીણું તો પીવે છે ચાહે એ કોફી પીવે ચા પીવે કાં તો પછી એ બંને પીણું પીવે છે પરંતુ 350 વિદ્યાર્થી તો એવા છે કે જે કોઈ પણ એક પીણું તો પીવે છે તો હવે જે વિદ્યાર્થીઓ વધે છે 600 વિદ્યાર્થીઓમાંથી હવે જે વિદ્યાર્થીઓ વધે છે એ વિદ્યાર્થીઓ કેવા હશે કે જે એક પણ પીણું પીતા નથી રાઈટ તો આ 275 આવશે આન્સર આપણને શું મળશે 325 તો આપણો ફાઇનલી આન્સર એવો છે 325 આમ ચા અને કોફી બંને પૈકી કંઈ પણ નહીં પીનારા વિદ્યાર્થીની સંખ્યા 325 છે ચલો ભાઈ રેડી એકદમ ઇઝી છે આપણે જે કોઈ પણ માહિતી આપેલી હતી એ માહિતીને મેં અહીંયા રજૂ કરી અને જે પ્રશ્ન હતો એને મેં અહીંયા ઇક્વેશન ફોર્મમાં રજૂ કર્યું અને તેની ઉપરથી આપણે યાદ આવ્યું કે ધર્મગુરુના નિયમ મુજબ આવું બની શકે અને આની ઉપરથી આપણે જો એ યોગ બી મેળવી લઈએ તો પ્રેક્ટિકલી પણ વિચારી શકાય કે પહેલાં આપણે એક કામ કરીએ જો ભાઈ એક પણ પીણું નહીં પીનારાની વિદ્યાર્થીની સંખ્યા જોઈતી હોય તો પહેલાં એક કામ કરીએ એક ઓછામાં ઓછું એક પીણું પીવાવાળા વિદ્યાર્થીની સંખ્યા મેળવી લઈએ અને ટોટલમાંથી એને બાદ કરીએ તો આપણો આન્સર આપણને મળે ઓછામાં ઓછું એક જ્યારે પણ તમારી સામે રકમની અંદર ઓછામાં ઓછો શબ્દ આવે એટલે સમજવાનું કે તમારે યોગગણ મેળવવાનો છે અથવા યોગગણ તમને આપેલો છે રાઈટ તો બસ વિડીયો પોઝ કરી ક્વેશ્ચન નોટ ડાઉન કરીએ ત્યારબાદ ક્વેશ્ચન નંબર 14 પર આગળ વધીએ ચલો વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન નંબર 14 તો વિદ્યાર્થીઓના એક જૂથમાં 100 વિદ્યાર્થીઓ હિન્દી જાણે છે 50 વિદ્યાર્થીઓ અંગ્રેજી જાણે છે અને 25 આ બંને ભાષા જાણે છે તો આ જૂથમાં કેટલા વિદ્યાર્થીઓ હશે અથવા આ જૂથમાં ઓછામાં ઓછા કેટલા વિદ્યાર્થીઓ હશે ઓછામાં ઓછા શબ્દ નથી વાપરેલો પણ આપણને ખ્યાલ આવી જાય કે જૂથમાં કેટલા વિદ્યાર્થીઓ હશે એટલે શું પૂછવા માંગે છે રાઈટ શું પૂછવા માંગે છે યોગગણ શા માટે યોગગણ શું કહે છે કે ભાઈ ઓછામાં ઓછી એક ભાષા તો જાણે છે રાઈટ તો અહીંયા આપણે જો દાખલાની શરૂઆત કરીએ તો 100 વિદ્યાર્થીઓ હિન્દી જાણે છે તો એ લખીએ પહેલાં આપણે કે હિન્દી જાણતા વિદ્યાર્થીઓનો ગણ એ વડે દર્શાવીએ અને અંગ્રેજી જાણતા વિદ્યાર્થીઓના ગણને બી વડે દર્શાવીએ તેથી 100 વિદ્યાર્થીઓ હિન્દી જાણે છે એટલે હિન્દી જાણતો ગણ એટલે નંબર ઓફ એચ ઇઝ ઇક્વલ ટુ 100 અને નંબર ઓફ અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ હિન્દી માટે એચ રાખીએ અંગ્રેજી માટે ઈ રાખીએ તો એચ 100 છે અને અંગ્રેજી જાણતા વિદ્યાર્થીઓ 50 છે નંબર ઓફ એચ ઇન્ટરસેક્શન ઈ એટલે બંને હિન્દી પણ જાણે અને અંગ્રેજી પણ જાણે આ બંને જાણતા વિદ્યાર્થીઓનો ગણ છે 25 છે આ જૂથમાં કેટલા વિદ્યાર્થીઓ હશે આપણને એ લોકો યોગગણ પૂછે છે શું પૂછે છે ભાઈ યોગગણ કે કેટલા વિદ્યાર્થીઓ હશે જો અમુક વિદ્યાર્થીઓ ટોટલ કેવું કરે કે 100 અને 50 150 એટલે 175 વિદ્યાર્થી હશે પણ નહીં ભાઈ 175 નહીં હોય એનું શું કારણ કારણ કે આ 25 તો એવા છે કે જેનો સમાવેશ અહીંયા પણ છે અને એનો સમાવેશ અહીંયા પણ છે તો હવે આપણે ડિસાઈડ કરીને કહેવાનું છે કે હવે ફાઇનલી અમને કહ્યું કે આન્સર શું હશે ઓકે તો ચલો નંબર ઓફ એચ યુનિયન ઈ મેળવવા હોય તો આપણા માટે એકદમ ઇઝી છે નંબર ઓફ એચ પ્લસ નંબર ઓફ ઈ માઇનસ નંબર ઓફ એચ ઇન્ટરસેક્શન ઈ નંબર ઓફ એચ 100 પ્લસ 50 માઇનસ 25 આન્સર આવશે 125 એટલે કે જૂથની અંદર કેટલા વિદ્યાર્થીઓ હશે 125 વિદ્યાર્થીઓ હશે એમસીક્યુની અંદર પૂછાય છે ફોર્મ્યુલાને કાંઈ ખબર નથી અને તમને આઈડિયા આવતો નથી કે મારે શું મેળવવાનું
પડી શકે જેથી મને આન્સર મળે. યોગ ગુણ મેળવવું પડે એવું આપણને ખ્યાલ નથી આવતો તો આન્સર કેમ મેળવવું એની વાત કરી દઉં. શોર્ટકટ ટ્રીક શું છે તો કે ભાઈ જૂથમાં કેટલા વિદ્યાર્થીઓ છે એવું પૂછ્યું ને, તો પહેલું કામ તો એ કે ભાઈ આપણી પાસે 100 વિદ્યાર્થી હિન્દી જાણવા વાળા છે, 50 અંગ્રેજી જાણવા વાળા છે, રાઈટ, ને 25 બંને જાણે છે. એક કામ કરો, 25 આમાંથી માઇનસ કરી નાખો, 25 માઇનસ કરી નાખો એટલે કેટલા વધે, 75. તો આ 75 કેવા છે, ફક્ત અંગ્રેજી, સોરી ફક્ત હિન્દી. 25 આમાંથી પણ માઇનસ કરો કારણ કે અંગ્રેજી પણ જાણે છે. તો આ ફક્ત 25 જે વધશે એ કેવા વધશે, કે ફક્ત અંગ્રેજી આવડતું હશે. અને હજુ જે 25 વિદ્યા એ કેવા છે કે જેને બંને આવડે છે. હવે બંનેનો ટોટલ કરો ત્રણેયનો, તો 75 ને 25 સો ને પછી 125, કે જે 125 વિદ્યાર્થીઓ જૂથની અંદર હશે. સમજાય છે, 125નો ક્લાસ છે. વિચારો મનમાં, 125માંથી 25 એવા છે કે જેને બંને આવડે છે, અને આ 25, રાઈટ, 25 એવા છે કે જેને ફક્ત અંગ્રેજી આવડે, 75 એવા છે જેને ફક્ત હિન્દી આવડે છે. તો આ રીતે પણ તમે આન્સર મેળવી શકો છો. ઓકે, તો વિડીયો પોઝ કરી ક્વેશ્ચનને નોટ ડાઉન કરો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 15 આપણે જોઈએ. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 16ની રકમ જો વાંચીએ તો 60 વ્યક્તિઓનું સર્વેક્ષણ છે. ટોટલ 60 વ્યક્તિઓનો સર્વે થાય છે, એમાંથી 25 વ્યક્તિઓ સમાચાર પત્ર એચ વાંચતા, 26 ટી વાંચતા, 26 આઈ વાંચતા. જો ત્રણ સમાચાર પત્રની વાત છે અહીંયા, એચ ટી અને આઈ, પછી 9 એચ અને આઈ વાંચતા, 11 એચ અને ટી વાંચતા, 8 ટી અને આઈ વાંચતા, અને 3 એવા છે કે જે 3 વાંચતા માલુમ પડે છે. તો પહેલો ક્વેશ્ચન એવો છે કે ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચનાર વિદ્યાર્થી વ્યક્તિઓની સંખ્યા, અને બીજો પ્રશ્ન એવો છે કે માત્ર એક જ સમાચાર પત્ર વાંચનાર વ્યક્તિઓની સંખ્યા. ઓકે, તો સૌ પ્રથમ સાઈઠ વ્યક્તિઓનું સર્વેક્ષણ છે એટલે નંબર ઓફ યુનિયન ઇઝ ઇક્વલ ટુ 60 થશે. 25 વ્યક્તિઓ સમાચાર પત્ર એચ વાંચે છે એટલે નંબર ઓફ એચ 25 થશે. ટી વાંચવા વાળા 26 છે એટલે નંબર ઓફ ટી, અને આઈ વાંચવા વાળા પણ 26 છે. 9 છે એચ અને આઈ, એચ અને આઈ, એચ અને આઈ, અને શબ્દ છે એનો મતલબ એમ કે છેદગણ. એચ અને ટી એવા 11, ટી અને આઈ એવા 8, ને 3 તમામ વાંચતા. તમામે તમામ એટલે કે એચ પણ વાંચે, ટી પણ વાંચે, એચ અને ટી અને આઈ, મતલબ કે આ રીતે 2 વખત છેદગણ આવશે, કોઈ ચિંતા નથી એના માટે. ચલો રેડી, આપણને જે ક્વેશ્ચન આપેલી છે, જે માહિતી આપેલ છે, એને મેં આ રીતે રજૂ કરી દીધી છે, એમાં કોઈ પ્રશ્ન હશે નહીં. આઈ થિંક 60 વ્યક્તિઓનું સર્વેક્ષણ એટલે નંબર ઓફ યુનિવર્સલ સેટ ઇઝ ઇક્વલ ટુ 60, 25 વ્યક્તિઓ સમાચાર પત્ર એચ વાંચે એટલે નંબર ઓફ એચ 25 થશે, 26 આ રીતે. હવે બબેના જોટા આવે છે કે ભાઈ એચ અને આઈ વાંચે તો એવા 9, એચ અને ટી વાંચે તો એવા 11, અને ટી અને આઈ વાંચે તો એવા 8, અને 3 વાંચે એવા 3 વ્યક્તિઓ છે. હવે પહેલો પ્રશ્ન કે ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચનાર. મેં તમને પહેલા જ કીધું કે જ્યારે પણ ઓછામાં ઓછું શબ્દ આવે ત્યારે આપણે યોગ ગણ મેળવવાની વાત કરશું, રાઈટ. જ્યારે પણ ઓછામાં ઓછું શબ્દ આવે ત્યારે યોગ ગણ, પહેલો ક્વેશ્ચન એટલે કે નંબર ઓફ એચ યોગ ટી યોગ આઈ આપણે મેળવવા છે. ઓકે, ઓછામાં આને શું વચાય, હિન્દી એચ વાંચે અથવા તો ટી વાંચે અથવા તો આઈ વાંચે, મતલબ કે ઓછામાં ઓછું કોઈ પણ એક તો સમાચાર પત્ર વાંચે એવા વ્યક્તિઓની સંખ્યા બરાબર આ જો મેળવવું હોય એનો ફોર્મ્યુલા શું થશે, ખાસ સમજો, નંબર ઓફ એચ પ્લસ નંબર ઓફ ટી પ્લસ નંબર ઓફ આઈ, આ 3 માટેનો ફોર્મ્યુલા તમારા માટે નવું છે, હું ખાસ સમજો.
याद रखने कोशिश करो, माइनस नंबर ऑफ एच छेद टी माइनस नंबर ऑफ टी छेद आई माइनस नंबर ऑफ एच छेद आई प्लस नंबर ऑफ एच छेद टी छेद आई। खास एकदम इजी है। पहला शू करवा तो के पहला त्रणे त्रण ना नंबर नो सरवाळो करवानो यु छे, पछी माइनस करवानो छेदगण, कोनो बब्बे नी जोड़ी नो माइनस करतो जावानो। पहला आ बे नो छेदगण माइनस करो, पछी आ बे नो छेदगण माइनस करो। जो पहला एच अने टी नो छेदगण माइनस थियो, पछी टी अने आई नो छेदगण माइनस थियो, छेले एच अने आई नो छेदगण माइनस थई गयो। रेडी, पछी प्लस करी अने त्रणेय नो छेदगण उमेरी देवानो। आ एनो फॉर्म्युला छे, आ खास फॉर्म्युला आपणे याद राखशुं। नंबर ऑफ एच यूनियन टी यूनियन आई इज इक्वल टू नंबर ऑफ एच प्लस नंबर ऑफ टी प्लस नंबर ऑफ आई माइनस नंबर ऑफ एच इंटरसेक्शन टी माइनस नंबर ऑफ टी इंटरसेक्शन आई माइनस नंबर ऑफ एच इंटरसेक्शन आई प्लस नंबर ऑफ एच इंटरसेक्शन टी इंटरसेक्शन आई। ओके, तो आ एनो फॉर्म्युला छे। आ फॉर्म्युला थी आपणे इजीली आपणो आंसर मळशे। जो कई रीते मळे छे, देयरफॉर नंबर ऑफ एच यूनियन टी यूनियन आई इज इक्वल टू नंबर ऑफ एच 25 प्लस 26 प्लस 26 माइनस एच छेद टी એટલે કે 11 માઇનસ ટી છેદ આઈ એટલે કે 8 માઇનસ એચ છેદ આઈ એટલે કે 9 ને પ્લસ 3 નો છેદ ગણ એટલે કે 3। આ આપણો આન્સર છે। તો 11 ને 8 19 19 ને 9 28 કેવા 28 માઇનસ 28 થશે। तो 25 ने 3 28 માંથી 28 થઈ તો કેન્સલ એટલે 26 ને 26 52 આપણો આન્સર આવશે। તો લખી શકાય કે આમ ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચનાર 52 છે। ઓકે, તો ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચનાર વ્યક્તિઓની સંખ્યા 52 મળે છે આપણને। એ કઈ રીતે ખ્યાલ આવ્યો? આપણા ફોર્મ્યુલા ઉપરથી। બે માટેનું ફોર્મ્યુલા કેવું હોય? માની લો કે બે જ વસ્તુ છે, એચ યોગ ટી, તો શું હોય? નંબર ઓફ એચ પ્લસ નંબર ઓફ ટી માઇનસ નંબર ઓફ એચ છેદ ટી। આ બે માટેનું છે કે બંનેના નંબરો સરવાળો માઇનસ બંનેના છેદગણનો માઇનસ બંનેનો છેદગણ। ઓકે, પણ જો 3 હોય તો શું થાય? કે 3ના એચ પ્લસ ટી પ્લસ આઈ માઇનસ એચ છેદ ટી માઇનસ ટી છેદ આઈ માઇનસ એચ છેદ આઈ, મતલબ કે ત્રણેય છેદગણ માઇનસ કરવાના, અને હવે ત્રણેયનો છેદગણ જે છે એ ઉમેરી દેવાનો। આ એનો ફોર્મ્યુલા આપણને મળે છે। ઓકે, હવે બીજો ક્વેશ્ચન જે છે એના માટે હું તમને આ જ ક્વેશ્ચનને બીજી રીતે પણ સોલ્વ કરી શકાય, વેન આકૃતિ દ્વારા। કોઈ પણ ક્વેશ્ચન તમે વેન આકૃતિથી પણ ઇઝીલી સોલ્વ કરી શકો છો, પણ હું જો જ્યારે પણ ત્રણ વસ્તુ આવે ભેગી એચ ટી આઈ આ રીતે ત્રણ વસ્તુ જ્યારે આવશે ત્યારે વેન આકૃતિનો ઉપયોગ કરવો આપણા માટે સરળ પડે। બાકી બે વસ્તુ માટે તો લગભગ આપણે ઇઝીલી ફોર્મ્યુલા દ્વારા અથવા તો એમને આપણે સારી રીતે આન્સર આપી શકીએ। તો જોઈએ આ ત્રણ માટે કેમ આન્સર આપશું। માત્ર એક જ સમાચાર પત્ર વાંચનાર વ્યક્તિઓની સંખ્યા આપણે મેળવવાની છે, તો એના માટે પહેલા તો આપણે તમામ રજૂઆત જે છે એને વેન આકૃતિમાં દર્શાવીએ। યુનિવર્સલ સેટ યુ 3 હોય તો એક આ રીતે લખશો, એક આ રીતે કરશો, એક આ રીતે કરશો। તો આ આપણા માટે 3 વર્તુળ એટલે કે આ H કહીએ અને T કહીએ અને આ વસ્તુને I કહી દઈએ। ખાસ સમજો, સર્વેક્ષણ ટોટલ 60 વ્યક્તિઓનું છે। ઘણા વિદ્યાર્થીઓ શું કરે, પહેલા શું કરે કે નંબર ઓફ એચ ની અંદર 25 અહીંયા 25 લખી નાખે, ટીમાં 26 આઈમાં 26, એ રીતે ક્યારેય કરવાનું નહીં, કારણ કે એ તમારી ખોટી રજૂઆત છે। આ રીતે ક્યારેય રજૂઆત થશે નહીં। શા માટે નહીં થઈ હવે તમને સમજાશે। જો તમે અહીંયા 25 લખી નાખો
તો આની અંદર પણ કંઈક આવે, આની અંદર પણ કંઈક આવે અને આની અંદર પણ કંઈક આવે. આ ભાગ જુઓ, આ ભાગ એવો છે કે જે એચ અને ટી બંનેમાં હોય ને એવો ભાગ છે. આ ભાગ એવો છે એચ અને આઈ બંનેમાં હોય એવો છે. આ ભાગ એવો છે ટી અને આઈ બંનેમાં હોય એવો છે. અને આ જે ભાગ છે ને, આ ભાગ એ ભાગ એવો છે કે જે ત્રણેયની અંદર છે. જુઓ આ ભાગ તમને એચમાં પણ જોવા મળે, એ ભાગ તમને ટીમાં પણ જોવા મળે અને એ ભાગ તમને આઈમાં પણ જોવા મળે. તો બસ શરૂઆત આપણે સૌથી છેલ્લેથી કરશું, મતલબ કે અહીંયાથી આપણે શરૂઆત થશે. ઓકે, તો જુઓ ત્રણેયનો છેદગણ, ત્રણેયનો છેદગણ કેટલો છે? ત્રણ છે. એ ત્રણેયના છેદગણને હું અહીંયા દર્શાવી શકું, સમજાય છે? હવે આગળ વધતા જાઓ ધીમે ધીમે. પછી શું આપ્યું? ટી અને આઈ નો છેદગણ કેટલો છે? આઠ. સમજો કે ટી અને આઈ ને ગોતો, તો ટી અને આઈ, તો આ ટી અને આઈ નો છેદગણ આ કહેવાય કે ના કહેવાય તમે કહેજો. યસ ઓર નો? ટી અને આઈ નો છેદગણ, જો આ બે વસ્તુ છે, આ ટી છે માની લો કે અને આ આઈ છે, આઈ નો છેદગણ થયો કે ના થયો? તો આ છેદગણ કેટલો છે? આઠ છે. કેટલો છે? આઠ. હવે આઠ માંથી મેં ત્રણ નો સમાવેશ તો કરી દીધો, તો વધ્યા કેટલા? ત્રણ આવી ગયા, તો વધે કેટલા? પાંચ. ચલો રેડી, આગળ વધીએ. એચ અને ટી એના અગિયાર, પણ એચ અને ટી નો એટલે આ રીતે થશે. આ એચ અને ટી એ કેટલા છે? અગિયાર છે. તો ત્રણ આવી ગયા, તો વધે કેટલા? આઠ. આગળ વધુ, એચ અને આઈ નવ, આ એચ અને આઈ આ નવ છે. તો આ જુઓ આઈ નો છેદગણ છે, આ એચ અને આઈ નો છેદગણ છે. જ્યારે એચ અને આઈ ની વાત કરતા હોય ત્યારે ટી ને થોડી વાર માટે ભૂલી જવાનો, તો ફક્ત આ બે જ વર્તુ તમારા ધ્યાનમાં હોવા જોઈએ. આઈ નો છેદગણ થયો એ નવ છે, તો ત્રણ હતા તો ત્રણ ને છ નવ. ચલો રેડી, તો આ રીતે રજૂઆત થઈ ગઈ. હજી આગળ વધતા જાઓ. હવે આવે છે નંબર ઓફ આઈ, જે છવ્વીસ બતાવે છે. હજુ નંબર ઓફ આઈ છવ્વીસ. હવે શું થશે સમજો, આ છ કેમાં છે? આઈમાં છે. ત્રણ કેમાં છે? એ પણ આઈમાં છે. પાંચ કેમાં છે? આઈમાં છે. તો છ ને ત્રણ નવ ને પાંચ ચૌદ તો આવી ગયા, તો હવે લખવાના કેટલા છે? છવ્વીસ માંથી ચૌદ લખી નાખ્યા, તો હવે કેટલા લખવા પડશે? બાર. અહીંયા શું આવશે? બાર. ઉપર આવી જાઓ, ટી તો છવ્વીસ છે, ટીમાં આવી જાઓ તો આઠ આવી ગયા. આઠ ને ત્રણ અગિયાર ને પાંચ સોળ તો આવી ગયા, ટોટલ છે છવ્વીસ. સોળ તો અહીંયા વધ્યા કેટલા? દસ. હજુ ઉપર આવું તો પચીસ, તો છ ને ત્રણ નવ ને આઠ સત્તર આવી ગયા. છે પચીસ, તો સત્તર ને આઠ પચીસ, તો અહીંયા શું આવશે? આઠ. તો આ થઈ વિદ્યાર્થી મિત્રો આપણે વેન આકૃતિમાં આપણા ક્વેશ્ચનની રજૂઆત. આ વેન આકૃતિ જોઈએ ને ત્યાં જ આપણને ખ્યાલ આવી જાય કે આપણને લગભગ બધા આન્સર આની અંદરથી આપણને મળે છે. ઓકે, હવે જુઓ આ તો ફક્ત વેન આકૃતિ છે, આની અંદર હું તમને પેલા ક્વેશ્ચનનો પણ આન્સર આપી શકું છું. ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચનાર, હવે સમજો ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચનાર એનો મતલબ શું થાય ખબર? નંબર ઓફ એચ યોગ ટી યોગ આઈ બરાબર કઈ રીતે આન્સર મળશે તમને સમજાવું છું. આ બધા વ્યક્તિઓની સંખ્યા જ છે, જો કઈ રીતે સમજાવું. આ આઠ વ્યક્તિઓ એવા છે, આ આઠ જોજો, આ આઠ પાછા ક્યાંય નથી, આ ફક્ત આટલા પૂરતા જ મર્યાદિત છે, આગળ વધતા નથી. આઠ એવા છે ફક્ત હિન્દી આવડે, દસ એવા છે ફક્ત, સોરી આઠ એવા છે ફક્ત એચ વાંચે છે, દસ એવા છે ફક્ત ટી વાંચે છે અને બાર એવા છે ફક્ત આઈ વાંચે છે. હવે આ આઠ એવા છે જે એચ અને ટી બંને વાંચે છે, છ એવા છે એચ અને આઈ વાંચે, પાંચ છે દસ સોરી ટી અને આઈ વાંચે છે. ઓકે, અને ત્રણ એવા છે કે જે ત્રણેય વાંચે છે. મતલબ કે બધા એક એક વ્યક્તિઓ છે, તો બધાનો સરવાળો કરો. તો ઉપરથી સરવાળો કરતો જાઓ, આઠ પ્લસ આઠ પ્લસ દસ, છ ત્રણ પાંચ અને છેલ્લે બાર, બધાનો ટોટલ કરો તો આઠ ને આઠ સોળ ને દસ છવ્વીસ, છવ્વીસ ને છ બત્રીસ ને ત્રણ પાંત્રીસ ને પાંચ ચાલીસ ને બાર ને બાવન. તો આ આપણો જવાબ તમે અહીંયા જોઈ શકો છો, બાવન. ચલો સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ઓછામાં ઓછો એક સમાચાર પત્ર વાંચનાર વ્યક્તિઓની સંખ્યા બાવન આપણને વેન આકૃતિ દ્વારા પણ મળે છે અને મેં તમને ફોર્મ્યુલા દ્વારા પણ મેળવી દીધી. ઓકે, હવે આપણો છો બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું છે કે ભાઈ માત્ર એક જ સમાચાર પત્ર વાંચનાર વ્યક્તિઓની સંખ્યા, માત્ર એક જ વાંચનાર ની સંખ્યા
બરાબર મેં તમને પહેલા જ કીધું કે આઠ છે એ ડબલ વાંચવાવાળા છે છ છે એ પણ ડબલ વાંચવાવાળા પાંચ છે એ ડબલ વાંચવાવાળા ત્રણ છે એ ત્રણેય વાંચવાવાળા પરંતુ આ આઠ પ્લસ દસ અને પ્લસ બાર તો આ વ્યક્તિઓ એવા છે કે જે આ ત્રીસ વ્યક્તિઓ એવા છે જે ફક્ત અને ફક્ત એક જ સમાચાર પત્ર વાંચે છે એકદમ રેડી અહીંયા લખેલ આવી ગયું છે ખૂબ જ અગત્યનું જો આની અંદર હોય તો આ એક ફોર્મ્યુલા તમારા માટે છે જે ઈઝી પણ છે અને આ વેન આકૃતિમાં રજૂઆત કેમ કરવી એ કામ ખૂબ જ અગત્યનું તમારા માટે છે ઓકે શરૂઆત રજૂઆત કરવા માટે હંમેશા શરૂઆત ત્રણેયના છેદગણથી કરવાની ક્યાંથી કરવાની ત્રણેયના છેદગણથી આ પહેલો પોઈન્ટ તમારો મૂકાવવો જોઈએ ત્રણેયનો છેદગણ પછી બેનો છેદગણ મૂકાવવો જોઈએ અને પછી સિંગલ ઉપર આપણે આગળ વધવાનું પહેલાં ત્રિપલ ઉપર આગળ વધવાનું પછી ડબલ ઉપર અને પછી સિંગલ ઉપર આગળ વધી અને આખા વેન આકૃતિમાં દરેક વર્તુળને આપણે ફેલ કરીએ એટલે આપણને ઓટોમેટિકલી આન્સર મળે અને આ વસ્તુ જે વધે ને ફક્ત બતાવે છે શું બતાવે ફક્ત તો ફક્ત ટી વાંચવાવાળા ફક્ત એચ વાંચવાવાળા ફક્ત આઈ વાંચવાવાળા આ તમે નોટિસ કરી શકો આ છ લેખાનો મતલબ એમ કે ફક્ત હિન્દી અને આઈ એચ અને આઈ વાંચવાવાળા છે એ ત્રીજું વાંચતું નથી આ પાંચ એવા છે ફક્ત ટી અને આઈ વાંચવાવાળા અને આઠ એવા છે ફક્ત એચ અને ટી વાંચવાવાળા પણ નીચેના અંદરના ત્રણ એવા છે કે જે ત્રણેય વાંચે છે વિડીયો પોઝ કરી ક્વેશ્ચન નોટ ડાઉન કરો વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ દાખલા નંબર 16 ને જોઈએ તો એક સર્વેક્ષણમાં 21 વ્યક્તિ ઉત્પાદન એ પસંદ કરે છે મતલબ કે નંબર ઓફ એ ઇઝ ઇક્વલ ટુ 21 26 ઉત્પાદન બી પસંદ કરે છે અને 29 ઉત્પાદન સી પસંદ કરે છે જો 14 વ્યક્તિઓ ઉત્પાદન બી અને સી પસંદ કરતી હોય 14 બી અને સી બી છેદ સી 14 વ્યક્તિઓ 8 વ્યક્તિઓ ત્રણેય ઉત્પાદન પસંદ કરતી હોય વિદ્યાર્થી મિત્રો એક જ મિનિટ રકમમાં થોડીક ભૂલ છે એવું મને લાગે છે અથવા તો અધૂરી છે રકમ એક જ મિનિટ ચલો વિદ્યાર્થી હવે એકદમ રકમ આપણે સામે છે વચ્ચે બે ત્રણ લીટી છૂટી ગઈ હતી એટલા માટે થોડી ભૂલ હતી ઓકે જુઓ ફરીથી વાંચીએ રકમ એક સર્વેક્ષણમાં 21 વ્યક્તિઓ ઉત્પાદન એ પસંદ કરે છે અને નંબર ઓફ એ ઇઝ ઇક્વલ ટુ 21 26 ઉત્પાદન બી પસંદ કરે છે નંબર ઓફ બી ઇઝ ઇક્વલ ટુ 26 29 ઉત્પાદન સી પસંદ કરે છે અને નંબર ઓફ સી ઇઝ ઇક્વલ ટુ 29 14 વ્યક્તિઓ ઉત્પાદન એ અને બી બંને પસંદ કરે છે અને નંબર ઓફ એ ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ ટુ 14 12 વ્યક્તિઓ ઉત્પાદન સી અને એ પસંદ કરે છે એટલે નંબર ઓફ એ ઇન્ટરસેક્શન સી ઇઝ ઇક્વલ ટુ 12 વ્યક્તિ છે એટલા માટે 14 વ્યક્તિઓ બી અને સી છે 14 વ્યક્તિઓ ફરીથી બી અને સી પસંદ કરે છે 8 વ્યક્તિઓ ત્રણેય પસંદ કરે છે એટલે નંબર ઓફ એ છે બી છે સી તો માત્ર ઉત્પાદન સી પસંદ કરતી વ્યક્તિઓની સંખ્યા આપણે મેળવવાની છે દરેક પ્રશ્નનો જવાબ વેન આકૃતિથી મળે તમને કોઈ પણ ક્વેશ્ચન પૂછે તમામનો આન્સર આપણને વેન આકૃતિથી મળતો હોય એટલા માટે હું અહીંયા વેન આકૃતિ તમને દોરવાની ટ્રાય કરીએ યુનિવર્સલ સેટ યુ રેડી અને આપણે કહી દઈએ એ બી અને સી ઉત્પાદન એ બી સી પસંદ કરવાની વાત છે મેં કીધું તમને આગળના દાખલાની અંદર શરૂઆત ક્યાંથી કરવાની વચ્ચેથી વચ્ચેથી એટલે કે ત્રણેયના છેદગણથી શરૂઆત કરવાની ત્રણેયનો છેદગણ એટલે કે આઠ છે શરૂઆત અહીંયાથી થશે આઠ પછી આગળ વધતા જાવ તો બી અને સી નો છેદગણ 14 બી અને સી આ બેનો છેદગણ 14 તો આ છેદગણ 14 છે તો 14 માંથી 8 આવી ગયા તો વધ્યા કેટલા 6 આગળ વધો એ અને સી નો છેદગણ 12 એ અને સી નો છેદગણ 12 છે તો 8 આવી ગયા તો વધે કેટલા 4
a અને b નો છેદગણ 14 છે આ a અને b નો છેદગણ 14 છે તો 8 આવી ગયા તો વિધા કેટલા 6 આગળ વધતા જાઓ c છે 29 છે c છે 29 છે તો વિચારો 8 ને 4 12 ને 6 18 તો આવી ગયા છે 29 29 માંથી 18 જાય તો 11 b છે 26 છે આ 26 છે તો 8 ને 6 14 ને 6 20 20 ને 6 26 થાય a છે 21 છે આ 21 છે તો 8 ને 6 14 14 ને 4 18 અને 18 ને 3 21 તો આની ઉપરથી ખ્યાલ આવી ગયો આપણને ફક્ત તો માત્ર ઉત્પાદન c ફક્ત ઉત્પાદન c પસંદ કરતી વ્યક્તિઓની સંખ્યા બરાબર 11 આપણો જવાબ છે શા માટે ભાઈ તમે જોઈ શકો છો મેં તમને પહેલા પણ કહી દીધું કે વેન આકૃતિની અંદર જ્યારે આ 3 વધે છે ફક્ત a પસંદ કરવા વાળાની દર્શાવે સંખ્યા 6 છે ફક્ત b પસંદ કરવા વાળા 11 છે ફક્ત c ઉત્પાદન પસંદ કરે એવા પછી આ 6 છે ફક્ત ઉત્પાદન a અને b બંને પસંદ કરે છે આ 6 છે b અને c બંને પસંદ કરે છે આ 4 છે a અને c પસંદ કરે છે અને 8 છે એ ત્રણેય ઉત્પાદન પસંદ કરે છે તો આ એકદમ ઈઝીલી આપણે આન્સર આપી શકીએ બીજી રીત શું છે બીજી રીત પર તમને હું સેકન્ડ મેથડ ફોર્મ્યુલા તમારે માત્ર કોઈ પણ સંખ્યા મેળવવી હોય ને આ ફોર્મ્યુલા યાદ રાખજો માને માત્ર હું કહું છું કે માત્ર ઉત્પાદન c પસંદ કરતી માત્ર ઉત્પાદન c પસંદ કરતી વ્યક્તિઓની સંખ્યા બરાબર નંબર ઓફ c માઈનસ નંબર ઓફ માંથી તમારે માઈનસ કર નાખવાના c c જેમાં હોય ને એવા છેદગણ માઈનસ કરવાના તો જુઓ આમાં c નથી આ માઈનસ નો થાય આ અને આ બે માઈનસ થઈ જશે નંબર ઓફ a છેદ c માઈનસ નંબર ઓફ b છેદ c પરંતુ ત્રણેય છેદગણ જે છે ઉમેરી દેવાનો પ્લસ નંબર ઓફ a છેદ b છેદ c નંબર ઓફ c શું હતા 29 આવું શા માટે બને સમજાવી સમણા આ 29 માઈનસ a અને c નો છેદગણ 12 માઈનસ b અને c નો છેદગણ 14 અને એમાં તમારે પાછા 8 ઉમેરી દેવાના ઓકે તો જુઓ શું બન્યું 14 અને 12 એટલે થયા 26 29 માંથી 26 જાય એટલે 3 3 અને 8 11 તો આ રીતે પણ આપણને આપણો આન્સર મળતો હોય છે હવે હું તમને એવું કહું કે માત્ર ઉત્પાદન એ પસંદ કરવા વાળાને સંખ્યા મેળવું જો એક્સ્ટ્રા છે માત્ર એ તો એના માટે શું બને નંબર ઓફ એ માઇનસ એવા છેદગણ માઇનસ કરવાના કે જેમાં એ આવતા હોય એટલે કે નંબર ઓફ એ છેદ બી માઇનસ નંબર ઓફ એ છેદ સી પ્લસ નંબર ઓફ એ છેદ બી છેદ સી તો આ આપણને ત્રણ ફક્ત એ પસંદ કરવાવાળા વ્યક્તિઓની સંખ્યા મળે તો જુઓ સોલ્યુશન પણ કરીએ નંબર ઓફ એ કેટલા છે 21 એમાંથી એ છેદ બી માઇનસ કરો એટલે 14 એ છેદ સી માઇનસ કરો એટલે 12 અને ત્રણેય ઉમેરી દો એટલે 8 14 ને 12 કેટલા થાય 26 21 માઇનસ 26 એટલે કે માઇનસ 5 માઇનસ 5 પ્લસ 8 એટલે 3 આ 3 જે છે એ આપણો જવાબ છે એ જોઈ શકો છો ઓકે તો આ એકદમ ઈઝી છે આવું શા માટે બને સમજાવું છું આ ફોર્મ્યુલા મેં કઈ રીતે બને હું એની વાત કરું છું સેકન્ડ મેથડમાં આ આખો સી છે સમજો આપણને પ્રશ્ન પૂછ્યું મુજબ માત્ર સી પસંદ કરતો આખો સી જે છે આ 29 જે છે એ વ્યક્તિઓ સી ઉત્પાદનને પસંદ કરે છે પણ એમાં અમુક એવા છે કે જે સી ઉત્પાદનની સાથે બીજા કોઈ ઉત્પાદનને પણ પસંદ કરે છે અમુક એવા છે જે બીજા બે ઉત્પાદનને પણ પસંદ કરે છે પણ આપણને પ્રશ્ન એવો પૂછ્યો કે માત્ર સીને પસંદ કરતા એવા જોઈતા હોય તો શું કરવું પડે કે આખો જે રાઉન્ડ છે એમાંથી આ ગોલાઈ નીકળી જાય ને આ ગોલાઈ અને એક આ ગોલાઈ નીકળી જાય આ બે ગોલાઈ જો નીકળી જાય તો આપણને માત્ર સી પસંદ કરવાવાળા મળે આ ગોલાઈ શું બતાવે એ અને સી નું કોમ્બિનેશન બતાવે કે ના બતાવે બે નો છેદગણ બતાવે કે ના બતાવે તો એને આપણે માઇનસ કરવાના એટલા મને એ અને સી ને માઇનસ કર્યા છે સમજાય છે પછી
આ વસ્તુ શું બતાવે b અને c નું કોમ્બિનેશન બતાવે એટલે એને પણ મે માઈનસ કર્યા એટલે કે આ 12 અને 14 માઈનસ થઈ ગયા જુઓ 12 અને 14 પણ એમાં થયું એવું કે આ 8 તો એવા છે કે જે કોમન છે અહીંયાથી પણ માઈનસ થયા અને અહીંયાથી પણ માઈનસ થયા તો બે વખત માઈનસ થઈ શકે નહીં તો એક વખત ઉમેરવા પડે એટલા માટે મે પ્લસ આ 8 ને ઉમેરવા એટલે 8 છે શું 3 નો છેદમાં એ 3 માં ઉમેરવા પડશે ચલો રેડી હવે સમજી ગયું કઈ રીતે ફોર્મ્યુલા બન્યું છે એ ઓકે વિડિયો પોઝ કરી ક્વેશ્ચન નોટ ડાઉન કરો આ લેક્ચરને આપણે અહીંયા સુધી રાખીએ નેક્સ્ટ લેક્ચરની અંદર પ્રકરણ સ્વાધ્યાયના બાકીના દાખલાઓની આપણે ચર્ચાઓ કરશું કુટ પ્રશ્નોની જે વાત હતી એ આજના લેક્ચરમાં અહીંયા આપણે પૂર્ણ કરી થેન્ક યુ